નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે માયસ્કુલ એપ્લિકેશનનો ઉપયોગ શીખીશું. એનો ઉપયોગ કેવી રીતે કરવો એ ઘણા બધા મિત્રો હજી પણ નથી જાણતા હતા, તો એનો ઉપયોગ કરવાની આપણે પદ્ધતિ સમજાવીશ. અને એના સિવાય એ આપણે ઇન્સ્ટોલ કેવી રીતે કરવું એ પણ આપણે આજે જોઈશું. તો સૌથી પહેલાં આપ પ્લે સ્ટોરમાં જાઓ છો, આપની જોડે માયસ્કુલ એપ હોય તો એને અપડેટ ના કરીશ તો અપડેટમાં કરી દેજો. તો માયસ્કુલ સર્ચ કરો પ્લે સ્ટોરમાં જઈને, માયસ્કુલ સર્ચ કરશો એટલે માયસ્કુલનો લોગો આવી જશે. સૌથી પહેલી જે એપ બતાવે છે એ જ એપ છે. એને અહીંથી જો ઓપન બતાવતો આપણામાં તો ઠીક, ઓપન ના બતાવતું અપડેટ બતાવતું હોય તો એને આપ અપડેટ કરી દો. હવે માયસ્કુલના અપડેટમાં જે અમુક ઉપરની જે એડનું કાતો એ ફિક્સ કરી દીધી, મતલબ કે એની જે સ્ક્રીન પર એડ આવતી એ એડ હવે નહીં આવે, એટલે એડ ફિક્સ કરી દીધી છે. માત્ર બેનર એડ જ આવશે, બાકી કોઈ જાતની સ્ક્રીન પર એની એડ આપણે નહીં બતાવે, એટલે આપની મુશ્કેલી ઓછી થઈ જશે. એટલે અપડેટ ના કરેલું હોય તો આપણે અપડેટ કરી દેજો. હવે એને ઓપન કરી દો. ઓપન કર્યા પછી મિત્રો સૌથી પહેલાં જો ઉપર આપણે માયસ્કુલનો લોગો બતાવે છે, લોગોની નીચે જે છે એ મેસેજ છે, એ કોઈ પણ અગત્યનો મેસેજ હોય તો એને અપડેટ કરી શકાશે, મતલબ કે અહીંથી એને અપડેટ નાખીએ તો એ તરત જ માયસ્કુલમાં અપડેટ આવી જાય. હવે એના સિવાય નીચે બતાવે છે એ બટન છે, એમાં SSL લોગિન, સમજો કે આપણે સૌથી પહેલાં જે હાજરી પૂરીએ છીએ રોજે રોજની એ તરત તમે SSL લોગિન ઓપન કરશો એટલે એ હાજરીનું ઓપ્શન આવી જશે અને એમાં તમે સીધું જ લોગિન કરી અને હાજરી પૂરી શકો છો. મિત્રો જો એમાં કંઈ એરર આવે તો એટેન્ડન્સનું બટન આપ્યું છે, એટેન્ડન્સનું ક્લિક કરશો એટલે ફરીવાર એનું એ છે એ રિફ્રેશ થશે. જો ચાલુમાં કોઈ જગ્યાએ એરર આવી જાય તો નીચે R બટન છે, આ બટન રિફ્રેશનું કામ કરે છે, મતલબ કમ્પ્યુટરમાં જેમ F5 બટન હોય છે એમ અહીં એને રિફ્રેશ માટેનું R બટન મૂકેલું હોય છે. આપ જે ગુણની ડેટા એન્ટ્રી કરો છો અથવા તો કોઈ પણ જાતની ડેટા એન્ટ્રી આવે છે એ ડેટા એન્ટ્રી આપોઆપ અહીં લિંક એની આવી જશે, મતલબ કે આપ ડેટા એન્ટ્રી પર ક્લિક કરશો તો એ ડેટા એન્ટ્રી આપોઆપ આવી જશે અને આપ એને ડેટા એન્ટ્રી પણ કરી શકશો. જેમ કે ડેટા એન્ટ્રી પર હું ક્લિક કરું છું તો અત્યારે નહીં ખુલે, કેમ કે 2:30 વાગ્યા પછી એ ઓપન થશે, એટલે ડેટા એન્ટ્રી અત્યારે ઓપન નહીં થાય, 2:30 વાગ્યા પછી એ આપોઆપ ઓપન થઈ જશે. હવે મિત્રો પછી બેક જવા માટેનું બેક બટન આપેલું છે, જો આપે આગળ જવું હોય તો ફોરવર્ડ કરવું તો ફોરવર્ડ બટન પણ છે અને હોમ પર જવું તો હોમ બટન પણ છે, તો હોમ પર તમે જતા રહેશો તો મેઇન સ્ક્રીનમાં આવી જશો. બીજા નંબરમાં જે ડિજિટલ લોગિન છે, આપો જે શિષ્યવૃત્તિનું કામ કરો છો એ આપે થોડા ઘણું કામ એથી કરવું હોય અથવા જોવું હોય તો સીધી સીધું લોગિન કરીને આપને જોઈ શકો છો. અને એરર આવે તો એરર માટે રિફ્રેશ બટન છે, આ બટન છે એ રિફ્રેશ બટન છે, તો એરર માટે જ છે. પછી DEC લોગિન જે બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં અત્યારે ચાલે છે, અમુક બીજા જિલ્લાઓનું પણ DEC કામ ચાલુ છે, તો એના પણ બટન આપવામાં આવી જશે નવા અપડેટમાં. તો DEC લોગિનમાં આપ અહીંથી પોતાનું લોગિન કરી અને પોતાનું એકાઉન્ટ જોઈ શકો. જેમ કે આપની જોડે શિક્ષક એકાઉન્ટ છે તો શિક્ષક એકાઉન્ટ અહીંથી સીધે સીધું આપ જોઈ શકો છો. શાળાનું લોગિન પણ કરી શકો છો, સેન્ટરનું લોગિન પણ કરી શકો છો. જેમ કે હું અત્યારે મારું ટીચર લોગિન ઓપન કરું છું તો હું મારું ટીચર લોગિન અહીંથી સીધું લોગિન કરી શકીશ, લોગિન થઈ જશે. નોટિસ બોર્ડ જે છે એ એરર આવે છે અત્યારે, નોટિસ બોર્ડ પર જે કંઈ મેસેજ હોય છે એ મેસેજ પણ અહીંથી આપણે સતત ડિસ્પ્લે થતા રહે છે. તો એ DEC લોગિન છે. અહીંથી પાટણ DEC ઓપન કરવું હોય તો જે પાટણ પર ક્લિક કરશું તો ઉપર જો DEC BK દેખાય છે એના બદલે તરત જ DEC પાટણ થઈ જશે, મતલબ કે બનાસકાંઠા અને પાટણ બંનેનું DEC લોગિન અત્યારે અહીંથી એક્ટિવેટ છે. હવે પાછા હોમમાં આપણે જઈએ છીએ અને MDM છે, MDMમાં પણ આપ લોગિન કરી શકો છો અને કામ કરી શકો છો. જો લોગિન કરવામાં કંઈ મુશ્કેલી આવે કે હાજરી પૂરવામાં મુશ્કેલી આવે તો એને સ્ક્રીન આડી કરી દેશો તો એની સંપૂર્ણ સ્ક્રીન દેખાશે અને આપ એને હાજરી ભરી શકશો. ત્યારે અંદર શું કે MDMના જે સાઇટ છે, વેબસાઇટની એમાં થોડોક ઇશ્યુ છે એટલે એ પ્રોબ્લેમ આવે છે. પછી ઓલમાં જશો તો આપણે જે જરૂરી વેબસાઇટ્સ છે બધી જ બતાવશે. જો આપણે કોઈ વેબસાઇટમાં ના જવું ને કંઈ સર્ચ કરવું હોય તો સીધું ગૂગલમાં ટાઈપ કરીને સીધું સર્ચ પણ કરી શકો છો અને એ સર્ચ ના કરવું હોય તો નીચે જુઓ, કલા મહાકુંભ, રાજ્ય પરીક્ષા બોર્ડ, ખેલ મહાકુંભ, MHRD, ગુણોત્સવ, NCERT, GCRT, તો સમજો કે તમે GCRT પર ક્લિક કરો છો તો GCRTની સાઇટ આપો સીધી ઓપન થઈ જશે તમારી સમયે જ. એટલે તમારે કોઈ સાઇટ્સને ખોલવી નહીં પડે, તો એના માટે સીધી સીધું મૂકેલું છે. નેટની સ્પીડ મિત્રો સ્લો છે. હવે મેન્યુ બટન છે, મેન્યુ પર ક્લિક કરશો એટલે પાછા જે સાઇટ્સ છે બધી તમારી સામે ડિસ્પ્લે થઈ જશે, બટન ડિસ્પ્લે થઈ જશે. તો આ મેન્યુ દ્વારા તમે બધું જ
ડિસ્પ્લે કરાવી શકો છો. એના પછી મિત્રો હોમ પર આપણે જઈએ છીએ અને હોમ પર ગયા પછી હવે સમજો કે અહીંથી તમારે બધા જ ન્યૂઝ પેપર રીડ કરવા છે, તો ન્યૂઝ પેપર પર ક્લિક કરો તો બધા જ ન્યૂઝ પેપર તમે અત્યારે રીડ કરી શકશો. જે ન્યૂઝ પેપર છે એ સમજો તમારે આજકાલ વાંચવું છે, તો આજકાલ પર ક્લિક કરશો તો આજકાલ ન્યૂઝ પેપર છે એ તમે રીડ કરી શકશો. અને મિત્રો દરેકમાં ઉપર જો જે બહાર ભરાય છે એની લાઇન ભરાય છે આપોઆપ મૂકેલી છે, મતલબ કે તમને ખબર પડશે કે કેટલું પેજ લોડ થયું, પેજ લોડિંગની આપોઆપ એ બહાર મૂકેલું જ છે. એ તમે કોઈ પણ ન્યૂઝ પેપર અહીં રીડ કરી શકશો અને એને જોઈ શકશો, જેમ કે એના બધા જ મેન્યુ આવી જશે. તો મોબાઈલ ફોર્મેટમાં તૈયાર થઈ અને એ ન્યૂઝ પેપર સંપૂર્ણ આપણી સામે આવી જશે. કોઈ પણ ન્યૂઝ પેપર અહીંથી બદલવું છે તો મેન્યુ પર ક્લિક કરીને સમજો નવ ગુજરાત સમય પર તમે ક્લિક કરશો, નવ ગુજરાત સમય તમારી સામે તરત લોડ થઈ જશે. તો મિત્રો બધા જ ન્યૂઝ પેપર અહીં મૂકેલા છે અને ન્યૂઝ પેપરનું જે ત્રણ ચાર લીટી દેખાય, ત્રણ લીટી દેખાય છે તે મેન્યુ છે. મતલબ કે મેન્યુમાં તમે સમજો ગુજરાતના સમાચાર જોવા છે ગુજરાતમાંથી ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત સિલેક્ટ કરશો એટલે ઉત્તર ગુજરાતના સમાચાર સીધા તમારી સામે આવી જશે. તો મિત્રો બધા જ ન્યૂઝ પેપર આ રીતે મૂકેલા છે, એટલે આપણે કોઈ ન્યૂઝ પેપર ક્યાં વાંચવા જવું નહીં પડે. આપણે એટલો સરળતા કરી આપીએ છીએ, મેન્યુ પર ક્લિક કરતા જ બધા ન્યૂઝ પેપર પાછા આપણે બતાવશે અને જે ન્યૂઝ પેપર ઓપન કરશો એ ઓપન થઈ જશે અને આપોઆપ મેન્યુ હાઈડ થઈ જશે. તો આ બધા જ ન્યૂઝ પેપર આપણે મૂકેલા છે. હવે સૌથી અગત્યની વસ્તુ છે મિત્રો માય ક્લાસ. તો માય ક્લાસ છે એ શિક્ષક માટે ખૂબ જ ઉપયોગી છે. ઉપરનું તો જે સામાન્ય હતું, પણ માય ક્લાસમાં તમે જશો એટલે પછી તમે સમજો કે મ્યુઝિક, બુક્સ, જનરલ મેથ્સ, પત્રકો, પરિપત્રો બધું જ મૂકેલું છે. મ્યુઝિકમાં જાઓ છો મિત્રો અઢળક મ્યુઝિક, બધી જ કવિતાઓ જૂની નવી પ્રજાગીતો બાળગીતો જો અહીં બધી જ નવી કવિતાઓ આપણે દેખાય છે. કોઈ પણ કવિતા તમારે પ્લે કરવી છે અને સીધી સીધી ડાઉનલોડ નહીં કરવી પડે, માત્ર પ્લે જ કરવાની છે આપણે. તો સીધી કવિતા પ્લે થઈ છે, કોઈ કવિતા આપણે ડાઉનલોડ કરવાની જરૂર નહીં રહે મિત્રો. કોઈ પણ કવિતા તમે આ રીતે પ્લે કરી શકો. જેમ કે મારે ધોરણ 7 આજની ઘડી કવિતા પ્લે કરવી છે તો હું ક્લિક કર સાથે જ પછી પ્લે થઈ જશે મિત્રો. એટલે આપણે કશું જ ડાઉનલોડ નહીં કરવું પડે અને આપણી મોબાઈલની મેમરી પણ નહીં ભરે. હવે ઉપર જે ત્રણ લીટી દેખાય છે કવિતાઓની બાજુમાં ત્યાં ક્લિક કરશો એટલે મેન્યુ આવી જશે. જો જૂની કવિતાઓ, ભારવિનાનું ભણતર, બાળગીત, બાળવાર્તાઓ, પ્રાર્થનાઓ, મીનાની દુનિયા, ઇંગ્લિશ પોઈમ, પ્રજ્ઞાગીતો, તમારે કંઈ પણ પ્લે કરવું, સમજો કે જૂની કવિતાઓ તો બધી જ જૂની કવિતાઓ આવી જશે અને કોઈ પણ જૂની કવિતા તમે પ્લે કરી શકશો. સમજો કે તમારે રેડિયો પ્રોગ્રામ ભારવિનાનું ભણતર, તો ભારવિનાનું ભણતરના 15 પાઠ આવી જશે. બાળગીત અને બાળવાર્તાઓ, તો મિત્રો લગભગ અહીં 100 પણ વધારે બાળગીતો અને બાળવાર્તાઓ મૂકેલા છે અને એ પણ આપણે સીધા કામ લાગશે મિત્રો. તો હું 100 કહું છું પણ મિત્રો વધારે છે, લગભગ 120-130 બાળગીતો અને બાળવાર્તાઓ મૂકેલી છે. કોઈ પણ બાળગીત કે બાળવાર્તા તમે સીધું લાઈવ ને પ્લે કરી શકો છો. કોઈ પણ બાળગીત બાળવાર્તા તમે સીધું પ્લે કરી શકશો મિત્રો. તો આ એક મોટો ફાયદો છે, કશું તમારે ડાઉનલોડ નહીં કરવું પડે. પ્રાર્થના ઉપર જશો તો કોઈ પણ પ્રાર્થના તમે ડાયરેક્ટ ઓનલાઈન પ્લે કરી શકશો, જો એને ડાઉનલોડ કર્યા વગર સુધી પ્લે થઈ જશે. તો આ મ્યુઝિકમાં છે મિત્રો, એટલે બધું જ મ્યુઝિક તમામ પ્રકારનું. પ્રજ્ઞાગીતોમાં જશો તો પ્રજ્ઞાગીતો પણ એ જ રીતના મિત્રો છે, કોઈ પણ પ્રજ્ઞાગીત તમે સીધું ને પ્લે કરી શકશો. જેમ કે જો એને ક્લિક કરતાની સાથે જે આપોઆપ પ્લેયર તૈયાર થઈને આવી જશે અને પ્લે થઈ જશે. નેટ મિત્રો સ્લો છે પણ તમામ મ્યુઝિક આ રીતે પ્લે કરી શકાય છે. હવે મ્યુઝિક સિવાય આપણે બુક્સમાં જઈએ તો મિત્રો બધી જ બુક અહીં મૂકેલી છે, અઢળક બુકો છે. શિક્ષક આવૃત્તિ, કોઈ પણ ધોરણની તમારે જરૂર પડે તો શિક્ષક આવૃત્તિ તમને બધી જગ્યાએથી મળી જાય છે. હવે એના સિવાય મેન્યુ પર ક્લિક કરશો તમે તો નવો અભ્યાસક્રમ, તો નવા અભ્યાસક્રમમાં જશો. નવા અભ્યાસક્રમની જે સિલેબસની બુકો હોય બધી જ બુકોના PDF તમને અહીં મળી જશે. સ્વાધ્યાન પોથીમાં જશો તો બધા ધોરણની સ્વાધ્યાન પોથીના PDF તમને અહીંથી મળી જશે. હવે જૂના અભ્યાસક્રમમાં જશો તો તમામ ધોરણનો જૂના અભ્યાસક્રમ છે અને ચેપ્ટર વાઇઝ આપને બધા જ ચેપ્ટરનો ડેટા આપણે સીધો મળી જશે. 1-5 ટેક્સ્ટ બુકમાં જશો તો 1-5 જે ટેક્સ્ટ બુકો છે મીડિયમ વાઇઝ, તમારે ગુજરાતી મીડિયમ જોઈએ છે, હિન્દી, ઇંગ્લિશ મીડિયમમાંથી તમને મળી જશે. તો આ બધું મિત્રો બુક્સમાં છે. બુક્સ સિવાય તમે જનરલમાં જ્યારે જાઓ છો ત્યારે જે કંઈ પણ જનરલમાં જો નવલકથાઓ છે,
તો કોઈ પણ નવલકથાને તમારે પીડીએફ લેવું છે તો ઘણી બધી નવલકથાઓ છે, નવલિકાઓ છે, પછી વિવેચન છે, એ બધું તમને અહીંથી મળી જાય છે. આખી લાઇબ્રેરી છે, ઈ બુકો છે, તો જરૂરી ઈ બુક્સ છે, એ બુક્સમાં તમારે કોઈ પણ ઈ બુક્સ વાંચવી છે તો એ પણ તમે ઈ બુક્સ વાંચી શકો છો. મોડ્યુલમાં જાઓ તો મોડ્યુલ મૂકેલા છે ઘણા બધા, એમાં વેબ મોડ્યુલ, બ્લોગ મોડ્યુલ, ઉબુન્ટુ મોડ્યુલ, હેડટચના મોડ્યુલ, બધા જ મોડ્યુલ છે, એ તમને ઉપયોગી થશે. એસઈસીના પત્રકોમાં જાઓ તો એસઈસીના પત્રકોના નમૂના જે છે એ પીડીએફ ફોર્મેટમાં મૂકેલા છે. પછી ઉપયોગી ફોર્મમાં જાઓ તો ઘણા બધા જરૂરી ફોર્મ જે છે એ અહીંથી તમને આપેલા છે. તમારે કોઈ ફોર્મની જરૂર પડે તો એ પણ તમે અહીંથી લઈ શકો છો. બાયોસેક ટાઈમ ટેબલમાં જાઓ તો એનું ટાઈમ ટેબલ અપડેટ કરવાનું બાકી છે મિત્રો, પણ એ પણ અહીં મૂકી દઈએ છીએ, પણ તમને કામ લાગશે. અને બાળ વાર્તાઓમાં જાઓ તમે તો બાળ વાર્તાઓ અપડેટ કરવાની બાકી છે, એ પણ તમે અહીંથી વાંચી શકશો. જ્યારે અપડેટ થશે ત્યારે આવી જશે. હવે મેથ સાયન્સમાં જશો તો મેથ સાયન્સ માટેનું એક મેથ સાયન્સનું ફોર્મ પીડીએફ મૂકેલું છે, એમાં સંપૂર્ણ મેથ આવી જાય છે, ગણિત આવી જાય છે, એના સિવાય બાકીનું અપડેટિંગનું કામ ચાલુ છે. પત્રકોમાં જાઓ તો મિત્રો થોડાક અહીં પત્રકો આપણા માટે જરૂરી છે મૂકેલા છે. ઇન્કમટેક્સનું ફોર્મ છે, અભ્યાસક્રમ ફાળવણી છે, એ બધું અહીં મૂકેલું છે. પછી પરિપત્ર ઝોનમાં જાઓ તો લગભગ 98 થી આ દિવસ સુધીના જે ઠરાવો છે અને ગવર્મેન્ટની વેબસાઇટ પરથી બધા તમને મૂકી દીધેલા છે. તમારે ક્યાંય કોઈ ઠરાવ શોધવા નહીં જવું પડે, અગત્યના બધા ઠરાવો એ તમને મળી જશે. હવે ટેસ્ટમાં જાઓ તો યુનિટ ટેસ્ટ મૂકેલા છે, જો નિદાન કરશો તો એની ડેટા એન્ટ્રી પણ અહીં કરી શકો છો. અને અહીં યુનિટ ટેસ્ટ છે, યુનિટ ટેસ્ટમાં યુનિટ ટેસ્ટ આયોજન 6, 7, 8ના યુનિટ ટેસ્ટ, પછી ગુજરાતી તો ગુજરાતીના યુનિટ ટેસ્ટ, એસએસના યુનિટ ટેસ્ટ, વિષયવાઇઝ યુનિટ ટેસ્ટ અહીં કલેક્ટ કરીને મૂકી દીધેલા છે. અને સમજો કે તમારે બહુ જ કામમાં લાગશે. સમજો કે ઇંગ્લિશ તમે સેકન્ડ સેમનું 8માનું ક્લિક કરો છો તો ઇંગ્લિશનું પીડીએફ તમારી સામે તરત જ આવી જશે મિત્રો. અને એ પીડીએફમાંથી તમે 15 પેજ છે કદી, અને દરેક યુનિટના ટેસ્ટ યુનિટ વાઇઝ ટેસ્ટ નહીં છે, એટલે તમે બાળકોનો ટેસ્ટ લઈ શકો છો. ડાઉનલોડ બટન જે ઉપર દેખાય છે એના પર ક્લિક કરશો, એવું તરફથી તમારામાં ડાઉનલોડ થઈ જશે. તો ડાઉનલોડ બટન પર ક્લિક કરવાની સાથે જ તમારામાં ડાઉનલોડ થઈ જશે, ડાઉનલોડ સ્ટાર્ટ થઈ જશે, અને તમે એને ડાઉનલોડ કરીને ઉપયોગમાં લઈ શકો છો. તો આ મિત્રો યુનિટ ટેસ્ટમાં છે. હવે એક્ઝામમાં જાઓ તમે તો પરીક્ષા માટેના જે પત્રકો છે, અધ્યયન નિષ્પતિઓ છે એ અહીં મૂકેલી છે. 3 થી 8 ગુજરાતી, હિન્દી, અધ્યયન નિષ્પતિઓ બધી જ અહીં જરૂરી છે મૂકેલી છે. અને બાકીનું જે કંઈ છે એ ધીમે ધીમે અપડેટ થઈ જશે. તમને આ મારી ક્લાસ છે એ શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ કામ લાગશે મિત્રો. હવે આપણે હોમ પર જઈએ અને ન્યૂઝ જોઈએ કે સમજો કે મિત્રો અહીં નીચે એક ન્યૂઝ અપડેટ થાય છે. નેટ અત્યારે સ્લો છે એટલે ન્યૂઝ અપડેટ નથી થઈ રહ્યા. તો અહીં જે ન્યૂઝ અપડેટ થાય છે, જો અત્યારે તરત જ આવી ગયા, જે ન્યૂઝ અપડેટ થાય છે એ ન્યૂઝમાંથી તમે જોઈ શકો છો. કોઈ પણ સમજો કે આ ન્યૂઝ છે તમારા વાંચવા છે, અહીંથી તમે વાંચી શકો છો. અહીંથી તમારે ના વાંચવા હોય તો એના માટે બીજું પણ ઓપ્શન છે, એ પણ હું આપણે બતાવી શકું. આ ન્યૂઝ જે છે એને તમે સાઈજ નાના મોટી કરીને અહીંથી સીધું રીડ કરી શકો છો. અહીંથી તમારે અને રીડ નથી કરવું તો લાઈવ ન્યૂઝ પર ક્લિક કરશો તો લાઈવ ન્યૂઝ મિત્રો સીધી સીધા જે શિક્ષણ.in ઉપર જે પણ કંઈ મુકાય છે એ સીધી સીધું તમને દેખાશે. મતલબ તમારું બ્રાઉઝર ઓપન થઈ જશે અને બ્રાઉઝરમાંથી તમે બધું જ જોઈ શકશો. તો મિત્રો બ્રાઉઝરમાંથી તમે સંપૂર્ણ જે ન્યૂઝ છે તમે ઓનલાઈન જોઈ શકો છો. હવે એના સિવાય મિત્રો નીચે એક લાઈવ ટીવીનું ઓપ્શન છે, તો લાઈવ ટીવી પર તમે ક્લિક કરશો તો તમારે કોઈ પણ ચેનલ જોવી છે તમે ચેનલ પણ જોઈ શકશો. સમજો કે તમારે વીટીવી ગુજરાતી જોવી છે, વીટીવી ગુજરાતી પર ક્લિક કરો તો વીટીવી ગુજરાતી તરત તમારી સામે આવી જશે અને તમે વીટીવીને લાઈવ જોઈ શકશો. તો મિત્રો જ્યારે પણ કંટાળો આવે ત્યારે તમે ટીવી જોઈ શકો છો, રેડિયો પણ સાંભળી શકો છો, ડીડી ન્યૂઝ સાંભળી શકો છો, ક્રિકેટ ન્યૂઝ સ્પોર્ટ જોઈ શકો છો, ડીડી નેશનલ પણ જોઈ શકો છો. મતલબ કે શિક્ષકને જ્યારે પણ કંટાળો આવે છે ત્યારે આ કામ પણ કરી, મતલબ કે શાળામાં નહીં પણ ઘરે તમે જઈને આ કામ કરી શકો. મતલબ એક જ એપથી તમે બધું જ કરી શકો છો, તરત જ આ થોડી વારમાં એપ કનેક્ટ કરી નાખશે. હવે એના સિવાય મિત્રો આ એપને જ્યારે અપડેટ કરવી છે ત્યારે નીચે વર્ઝન 1.9 લખેલું છે, 1.9 પર ક્લિક કરશો તો તરત જ પ્લે સ્ટોર આવી જશે. અને જો ઓપન છે એના બદલે અપડેટ આવતું હોય તમારે એને અપડેટ કરી શકો છો. મેન્યુ પર ક્લિક કરી અને મિત્રો બીજી અન્ય જે અમારી એપ છે એ એપ પણ તમે મેળવી શકો છો. એપ ગેલરી પર ક્લિક કરશો એટલે એક સાઇટ ઓપન થઈ જશે અને ત્યાં જે પણ બીજી અમારી એપ છે ચિલ્ડ્રન વર્લ્ડ છે, માય સ્કૂલ છે, એને તમે ઇન્સ્ટોલ કે અપડેટ કરી શકો છો. એના સિવાય
રેડિયો પર ક્લિક કરશો તો મિત્રો એક રેડિયોની લિંક ઓપન થઈ જશે અને તમે રેડિયોને લગભગ 100 સ્ટેશન ઓનલાઈન સીધા સાંભળી શકો છો. મતલબ કે એને તમે ક્લિક કરશો તરત જ રેડિયો સ્ટેશન કનેક્ટ થશે અને કનેક્ટ કર્યા પછી લગભગ 100થી પણ વધુ સ્ટેશન તમે સાંભળી શકો. ખુરશીના ગોળા પર જેમ તમે એને ફેરવશો એમ એના સ્ટેશન કનેક્ટ થશે. જેમ ગોળો ફેરવીને તમે સ્ટેશન બદલી શકો એટલે લગભગ ભારતના 100 અને વર્લ્ડના 1000થી પણ વધારે સ્ટેશન કનેક્ટ થઈ જાય એ તો કરવી જોઈએ. પછી મિત્રો યુટ્યુબ પર ક્લિક કરશો તો મારી જે યુટ્યુબ ચેનલ છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો અને એમાં આપને એક રિક્વેસ્ટ છે કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા પછી એને તમે ઉપયોગ કરી શકો છો. હવે શેર બટન પર ક્લિક કરી અને તમે આપણે શેર પણ મિત્રો સાથે કરી શકો છો. વોટ્સએપ પર કે બીજા કોઈ પર શેર પણ કરી શકો છો અને અબાઉટ વિશે જાણી શકો, ફીડબેક પણ લઈ શકો છો. તો મિત્રો આ એપ આપણે ખૂબ જ ઉપયોગી થશે અને એનો યુઝ કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો. આભાર.